હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ બિલકુલ મેંદાનો ઉપયોગ કર્યા વગર ઘઉંના લોટમાંથી એકદમ ખસ્તા અને ક્રિસ્પી શક્કરપારાની રેસીપી। આ શક્કરપારામાં લોટ બાંધવાની અને મોણ આપવાની જ ખૂબી છે। જો તમે આ રીતે લોટ બાંધશો અને આ રીતે મોણ આપશો તો તમારા શક્કરપારા છે એકદમ ખસ્તા બનશે। તો ચાલો ઘઉંના લોટમાંથી એકદમ ખસ્તા અને ટેસ્ટી શક્કરપારા બનાવવાનું શરૂ કરીએ। ઘઉંના લોટના શક્કરપારા બનાવવા માટે મેં અહીંયા એક મોટું બાઉલ ભરીને ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે વજનમાં 500 ગ્રામ છે। હવે એની અંદર 5 ચમચી જેટલો રવો એડ કરીશું। ઝીણો રવો આવે એ એડ કરવાનો છે। ચપટી મીઠું, મોણ માટે 5 ચમચી જેટલું ઘી લીધું છે એ એડ કરીશું। અહીંયા ઘીને મેં હુંફાળું ગરમ કરીને લીધું છે। ઘી ઉમેરવાથી શક્કરપારા છે એ ખાવામાં ખસ્તા બને છે, એટલે હુંફાળું ગરમ કરીને જ ઉમેરવાનું છે। હવે લોટમાં ઘીનું મોણ આપી દઈશું આ રીતે હાથેથી જ। ઘીની જગ્યાએ તમે તેલનું મોણ પણ આપી શકો, પણ ઘીનું મોણ આપવાથી શક્કરપારા છે એ ખાવામાં ખસ્તા અને ટેસ્ટી બને છે। અને ઘીનું મોણ અહીંયા મુઠ્ઠી પડતું આપવાનું છે। લોટ છૂટો લાગે તો થોડું ઘી વધારે ઉમેરી શકાય। તો લોટમાં મુઠ્ઠી પડતું મોણ લાગી ગયું છે। જેમ મોણ વધારે હશે એમ શક્કરપારા છે એ ખાવામાં ખસ્તા બનશે। તો હવે મોણ લાગી ગયું છે। હવે આપણે લોટ બાંધવા માટે ખાંડનું પાણી બનાવી લઈશું। તો એક બાઉલમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરીશું। મેં અહીંયા અડધા ગ્લાસથી થોડું વધારે પાણી ઉમેરેલું છે। તેની અંદર 200 ગ્રામ ખાંડ ઉમેરીશું। હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને 2 થી 3 મિનિટ ખાંડને પીગાળી લઈશું। વધારે સમય ગેસ પર નથી રાખવાની, આપણે ખાંડ પીગળે ત્યાં સુધી 2 થી 3 મિનિટ જેવું થાય ત્યાં સુધી રાખીશું। 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને ખાંડ પણ પીગળી ગઈ છે। ખાંડનું પાણી તૈયાર થઈ ગયું છે। હવે થોડું થોડું ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું। લોટમાં પાણી વધારે નથી નાખવાનું, નહીંતર લોટ ઢીલો થઈ જશે, એટલે લોટને થોડો કઠણ રાખવાનો છે। આ રીતે પાણી નાખીને થોડો થોડો લોટ મિક્સ કરતા જઈશું। તો અહીંયા લોટ છે આપણે શક્કરપારા ખસ્તા બને એ રીતનો બાંધવાનો છે। તો લોટ બંધાઈ ગયો છે, આ રીતનો કડક છે। તો હવે લોટને આપણે 30 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે। 30 મિનિટ જેવું થઈ ગયું છે। હવે લોટને 5 થી 7 મિનિટ માટે મસળી લઈશું। લોટ મસળાઈ ગયો છે। હવે લોટમાંથી એક મોટો લુવો લઈ અને વણી લઈશું। તો આપણે અહીંયા મોટો લુવો લેવાનો છે। અહીંયા આ રીતે ગોળ કરીને હવે વણી લઈશું। તો વણતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે રોટલી છે એ આપણે વધારે પાતળી નથી રાખવાની, આ રીતની જાડી રાખીશું। તો આ રીતની રોટલી વણાઈ ગઈ છે। હવે આપણે કટિંગ કરી લઈશું। તો આ રીતે કિનારીનો ભાગ છે એ કાઢી અને ચોરસ બનાવી લઈશું। આ રીતે કિનારીનો ભાગ કાઢી નાખવાનો છે। તો હવે આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું। તમારે જે રીતે શેપ આપવો હોય એ રીતે તમે આપી શકો। તો તમે જોઈ શકો છો કે શક્કરપારાની થિકનેસ છે એ આ પ્રમાણે રાખીશું, વધારે પતલા નથી રાખવાના। તો હવે તેલ પણ ગરમ થઈ ગયું છે। હવે આપણે તળી લઈશું। તો ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે અને તળતી વખતે શક્કરપારાને સતત હલાવતા રહેવાના છે, એટલે બધી બાજુથી સરખા તળાઈ જાય। અને આ રીતે ફેરવતા રહીશું। શક્કરપારાનો કલર ધીમે ધીમે ચેન્જ થતો જાય છે। આ રીતના બ્રાઉન થાય એટલે કાઢી લઈશું। તો શક્કરપારા તળાઈ ગયા છે, હવે કાઢી લઈશું। તો એકદમ ખસ્તા અને ટેસ્ટી ઘઉંના લોટના શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે। તો ચા સાથે સર્વ કરીશું। તો આ દિવાળી પર તમે પણ આ ઘઉંના લોટના શક્કરપારાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો।